વિડીયોની અંદર જોન્ડિયર ટ્રેક્ટર જોઈ રહ્યા છો. આ જોન્ડિયર ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. આ ટ્રેક્ટરની ટોટલ માહિતી મળી જશે. અઝરુદ્દીનભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો તમને સારો લાગે તો લાઈક શેર આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. જોન્ડિયર ટ્રેક્ટર છે, વેચવાનું છે. જોન્ડિયર 5104 ટ્રેક્ટર છે. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું તો 2011ના મોડલનું આ ટ્રેક્ટર છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર, હાઇડ્રોલિક એન્જિન પાવરફુલ કન્ડિશનમાં. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈને ટ્રેક્ટર તમે રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલા ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરજો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. બાકી ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર. બેટરી એકદમ સારી છે. સ્લેપ સ્ટાર ટ્રેક્ટર છે. બધું વાયરિંગ કમ્પ્લીટ છે. લાઇટ ચાલુ કન્ડિશનમાં. સીટ છત્રી એકદમ સારા. ટાયર ટ્રેક્ટરના મીડિયમ કન્ડિશનમાં. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે. બાકી તમે ટ્રેક્ટર રૂબરૂ જોવા જવાના હોય તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરીને જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. કિંમતની વાત કરું તો 3,30,000 કિંમત અંદાજિત રાખવામાં આવેલી છે. રૂબરૂ સ્થળ ઉપર કિંમત ઓછી થઈ જશે. કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો તાલુકો છે વાંકાનેર, જિલ્લો છે મોરબી અને ગામ છે પ્રતાપગઢ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો અઝરુદ્દીનભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. અઝરુદ્દીનભાઈના 97 246 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.